Hello everyone, how are you? In this video tutorial, we will discuss complexity analysis of an algorithm. In previous lecture, we have discussed basics of algorithm, why we use algorithm, key features of algorithm, and example of an algorithm. In this tutorial, we will discuss analysis of algorithm, asymptotic notation, bigger notation, best case, average case, and worst case analysis of an algorithm. સૌથી પહેલા આપણે સ્ટાર્ટ કરીએ કે અલ્ગોરિધમનું એનાલિસિસ કરવાની જરૂર શું કામ પડે છે. તો આપણને ખબર છે કે જ્યારે આપણે કોઈ પણ એક પ્રોબ્લેમ માટે સોલ્યુશન ડિઝાઇન કરવાના છે તો એક જ પ્રોબ્લેમ માટે આપણી પાસે મલ્ટિપલ સોલ્યુશન હોઈ શકે છે. જેમ કે મારે અહીંથી બોમ્બે સુધી જવું છે તો એ બોમ્બે સુધી જવા માટે મારી પાસે ઘણા બધા પાથ અવેલેબલ છે. જેમ કે આપણે એવું કરી શકીએ કે અહીંથી અમદાવાદ જઈએ, અમદાવાદથી સુરત, સુરત ટુ બોમ્બે. ઓકે, બીજી રીતે જવું હોય તો અહીંથી આપણે અમદાવાદ, અમદાવાદથી જયપુર, જયપુર ટુ દિલ્હી, દિલ્હી ટુ બોમ્બે આવી રીતે પણ જઈ શકીએ. હવે આ બંને રસ્તા છે એનો ડેસ્ટિનેશન છે એ તો બોમ્બે જ છે. ઓકે, પણ એમાંથી બેટર કયું છે કે આપણે ફર્સ્ટ પાથ આપણે ચૂઝ કરેલો છે એ શું કામ બેટર છે? કેમ કે એમાં ડિસ્ટન્સ છે એ સૌથી ઓછું જોઈએ છે. તો જ્યારે આપણે ડિસ્ટન્સના મેજર ઉપર આવી રીતે કરીએ છીએ તો આપણે એવું કહી શકીએ કે જેમાં સૌથી ઓછું ડિસ્ટન્સ જોઈએ છે એ પાથ સૌથી બેટર છે. ઓકે, તો જ્યારે અલ્ગોરિધમની વાત કરીએ તો અલ્ગોરિધમ ઉપરથી આપણે પ્રોગ્રામ બનાવવાના છે અને પ્રોગ્રામને આપણે આપણી કમ્પ્યુટર સિસ્ટમમાં રન કરવાના છે. તો જ્યારે તમારો પ્રોગ્રામ તમારી સિસ્ટમમાં રન થાય છે અને એ પ્રોગ્રામ તમારો સૌથી ઓછા ટાઈમ અને સૌથી ઓછી સ્પેસ રિક્વાયરમેન્ટ હોય એવી રીતે રન થતો હોય તો એ તમારો અલ્ગોરિધમ છે એ બેટર છે. ઓકે, તો એટલા માટેથી આવી રીતે આપણે ટાઈમ અને સ્પેસ ઉપરથી તમારા અલ્ગોરિધમની એફિશિયન્સી આપણે મેઝર કરવાની છે. એટલા માટેથી આપણે અલ્ગોરિધમનું એનાલિસિસ કરવાની જરૂર પડે છે. એનાલિસિસ કરવા માટેથી આપણે એક ફંક્શન યુઝ કરીએ છીએ. એ ફંક્શનને એફિશિયન્સી મેઝર કરવા માટે આપણે ફંક્શન યુઝ કરીએ છીએ. એ ફંક્શનને એની કોમ્પ્લેક્સિટી કહેવાય. આપણે એને ડિફાઇન કઈ રીતે કરી શકીએ? The complexity of an algorithm is function describing efficiency of algorithm in terms of amount of data the algorithm must process. હવે અહીંયા amount of data શું કામ આપણે યુઝ કરીએ છીએ? કેમ કે આપણને ખબર છે કે કોઈ અલ્ગોરિધમ હશે એને હું કેટલા ઇનપુટ આપું છું એના ઉપર પણ એનો આઉટપુટ છે એ ડિપેન્ડન્ટ છે. ફોર એક્ઝામ્પલ, મારે 1 + 2 + 3 + 4 + 5 કરવું છે. ઓકે, તો એને જો હું એટલા જ એલિમેન્ટ એડ કરું છું તો એના માટેની ટાઈમ રિક્વાયરમેન્ટ અલગ હશે. બટ હું 1 to 100 એડ કરું કે 1 to 1000 એડ કરીશ તો એના માટેની ટાઈમ રિક્વાયરમેન્ટ છે એ અલગ હશે. ઓકે, એટલે અમાઉન્ટ ઓફ ડેટા ઉપર પણ એ ડિપેન્ડન્ટ છે. ઓકે, હવે જ્યારે આપણે આવી રીતે કોઈ પણ અલ્ગોરિધમનું કોમ્પ્લેક્સિટી એનાલિસિસ કરવાનું છે તો આપણા માટે બે કી પેરામીટર છે, ટાઈમ અને સ્પેસ. ટાઈમ એટલા માટે કે તમારું કમ્પ્યુટરની કેટલી સ્પીડથી તમારો પ્રોગ્રામ રન થાય છે એના માટે આપણે ટાઈમ જોઈએ છે. અને સ્પેસ કે તમારા પ્રોગ્રામને રન થવા માટે કે તમારા અલ્ગોરિધમને રન થવા માટેથી કેટલા મેમરી સ્પેસની જરૂર પડે છે. ઓકે, હવે સ્પેસ છે એ આપણા માટે બહુ કન્સર્ન નથી કેમ કે આપણી પાસે વાસ્ટ અમાઉન્ટ ઓફ સ્પેસ અવેલેબલ છે. પણ આપણો મેઇન ફોકસ છે એ શેના ઉપર હશે? ટાઈમ ઉપર હશે. હવે જો આપણે ટાઈમનો યુઝ કરતા હોઈએ તો શું થશે કે અલગ અલગ કમ્પ્યુટર છે એની પ્રોસેસિંગ સ્પીડ છે એ અલગ અલગ હશે. તો બધા હું એક જ સેમ અલ્ગોરિધમ સેમ ડેટાને લઈને હું એક પીસી ઉપર રન કરું છું અને બીજું એનાથી હાયર સ્પીડ વાળા પીસી ઉપર રન કરું છું કે સ્લોઅર સ્પીડ વાળા પીસી ઉપર રન કરું છું તો બધામાં મને અલગ અલગ એક્ઝિક્યુશન ટાઈમ મળશે. ઓકે, તો તમે ડાયરેક્ટલી એવી રીતે ટાઈમ ઉપરથી અલ્ગોરિધમની કોમ્પ્લેક્સિટી છે આપણે જજ ન કરી શકીએ. એટલા માટેથી આપણે શું કરીએ છીએ કે આપણે એક કોમન પેરામીટર રાખીએ કે નંબર ઓફ સ્ટેપ્સ. એટલે આપણે એવું કહી શકીએ કે અલ્ગોરિધમને રન થવા માટે કેટલા સ્ટેપ્સ જોઈએ છે એને આપણે એની કોમ્પ્લેક્સિટી, ટાઈમ કોમ્પ્લેક્સિટી કહીએ. કેમ કે એના ઉપરથી આપણે એવું કહી શકીએ કે આટલા સ્ટેપ જોઈએ છે તો આટલો ટાઈમ થાય છે. ઓકે, તો એને આપણે ડિફાઇન કરવું હોય તો કઈ રીતે કરી શકીએ? ધ નંબર ઓફ machine instruction એટલે કે steps which program executes during its runtime is called time complexity. Okay, time means the number of memory access performed, number of comparison between integers and the number of times some inner loop is executed. એટલે અહીંયા ત્રણ પેરામીટર આપેલા છે એના ઉપરથી આપણે એને મેજર કરી શકીએ. એક તો નંબર ઓફ મેમરી એક્સેસ કેટલા થાય છે, બીજું કે નંબર ઓફ કમ્પેરિઝન કેટલી થાય છે બે વેરિયેબલ વચ્ચે, અને ત્રીજું કે લૂપ છે એની અંદરનો પોર્શન કેટલી વાર એક્ઝિક્યુટ થાય છે એ. તો એ બધા ઉપરથી આપણી ટાઈમ કોમ્પ્લેક્સિટી છે એ ડિઝાઇન થાય છે. પણ અલ્ટિમેટલી ટાઈમ કોમ્પ્લેક્સિટી એટલે શું? નંબર ઓફ સ્ટેપ્સ that algorithm performs during its lifetime.
સેકન્ડ વન ઇઝ સ્પેસ કોમ્પ્લેક્સિટી. એનો મીનિંગ એવો થાય છે the number of cells which an algorithm needs during its execution is called space complexity. A good algorithm keeps it as small as possible. એટલે algorithm એવો આપણો હોવો જોઈએ કે જે સ્પેસ એફિશિયન્ટ હોવો જોઈએ, એટલે કે એને મિનિમમ સ્પેસ રિક્વાયરમેન્ટ હોવી જોઈએ. ઓકે, બટ ક્લિયર આટલું? હવે આ કોમ્પ્લેક્સિટી તો આપણે ડિસ્કસ કરી લીધું, બટ એ કોમ્પ્લેક્સિટીને જો મારે મેઝર કરવી છે તો આપણે કઈ રીતે મેઝર કરી શકીએ? હવે અહીંયા આપણે એને પ્યોર ટાઈમ ઉપર જજ નથી કરવાના, આપણે એને શેના ઉપર જજ કરીએ છીએ? નંબર ઓફ સ્ટેપ. તો તમે એને એક્ઝેક્ટ ફિગર ન આપી શકો કે આટલા મિનિટ કે આટલા સેકન્ડ કે આટલા મિલી સેકન્ડ જ એલ્ગોરિધમ ચાલશે. અહીંયા છે આપણે પ્રિડિક્શન કરવાનું છે કે આટલા સ્ટેપ્સ હશે. ઓકે, તો એવું જ્યારે પ્રિડિક્શન કરવાનું છે તો એને તમે અસિમ્પ્ટોટિક નોટેશનનો યુઝ કરીને પ્રિડિક્ટ કરી શકો. એના માટે આપણે અહીંયા એક એક્ઝામ્પલ લીધું છે. આપણી પાસે બે ફંક્શન છે, એક ફંક્શન છે f of x અને બીજું ફંક્શન છે g of x. અહીંયા જે ફર્સ્ટ આપેલું છે એ f of x ફંક્શન છે, બીજું આપેલું છે એ g of x છે. f of x ઇક્વલ x અને g of x ઇક્વલ x પ્લસ 1, આવી રીતે બે ફંક્શન છે. હવે બંને ફંક્શનનો આપણે ગ્રાફ પ્લોટ કરીએ x ની અલગ અલગ વેલ્યુ માટે, તો આપણને આવો કંઈક ગ્રાફ મળે છે. શું કામ આવો ગ્રાફ મળે છે? જો હું x ઇક્વલ 1 લઈશ તો મને અહીંયા શું મળે? 1, અને અહીંયા શું મળે? 2. x ઇક્વલ 2 લઈએ તો અહીંયા 2 મળશે, તો અહીંયા 3 મળશે. એવી રીતે 3, 4, 4, 5, 5, 6 આવી રીતે એક હાયર વેલ્યુ અહીંયા મળે છે. એટલે છેક સુધી તમે હવે n સુધી લઈ જાઓ તો પણ એ બંને વેલ્યુ છે, એ બંને ફંક્શન છે, એનો ગ્રાફ છે એ ક્યારેય પણ એકબીજાને ક્રોસ થવાનો નથી. એટલે જ્યારે આવું બિહેવિયર તમારે રિપ્રેઝેન્ટ કરવું છે તો આ બિહેવિયરને અસિમ્પ્ટોટિક બિહેવિયર કહેવાય. અને એ અસિમ્પ્ટોટિક બિહેવિયરને રિપ્રેઝેન્ટ કરવા માટેથી જે અલ્ગોરિધમ યુઝ થાય છે એને આપણે અસિમ્પ્ટોટિક નોટેશન કહીએ છીએ. ઓકે, હવે આપણે જોઈએ the meaning of word asymptotic is a line that continuously approach a given curve but doesn't meet at any finite distance. એટલે બંને છે કે મીટ થતી નથી, એટલા માટે આ બંને વચ્ચેનું જે રિલેશનશિપ છે એ અસિમ્પ્ટોટિક છે. The notation used to describe asymptotic behavior of complexity of an algorithm is called asymptotic notation. એટલે આને રિપ્રેઝેન્ટ કરવા માટેથી જે નોટેશન યુઝ કરીએ છીએ એ કેવા નોટેશન છે? અસિમ્પ્ટોટિક નોટેશન છે. ત્રણ ટાઈપના નોટેશન આવે છે: બીગો નોટેશન, ઓમેગા નોટેશન અને થીટા નોટેશન. એ આપણે આગળ જોઈએ. નેક્સ્ટ વન ઇઝ બીગો નોટેશન. બીગો નોટેશન છે એ ઓલવેઝ જ્યારે તમારે વર્સ્ટ કેસ એનાલિસિસ આપવું હોય કે તમારે હાયર બાઉન્ડ રિપ્રેઝેન્ટ કરવો છે કે મારો અલ્ગોરિધમ છે એ મેક્સિમમ આટલા સ્ટેપમાં રન થશે, ત્યારે બીગો નોટેશન યુઝ થાય છે. જો મારે મિનિમમ નંબર ઓફ સ્ટેપ આપવા છે કે અલ્ગોરિધમ છે એ આ મિનિમમ નંબર ઓફ સ્ટેપમાં રન થશે તો તમારે ઓમેગા નોટેશન યુઝ કરવાનું છે. અને જ્યારે આપણે એવરેજ સ્ટેપ આપવા હોય ત્યારે થીટા નોટેશન યુઝ થશે. હવે જોઈએ કે બીગો નોટેશન શું છે. હવે આપણને ખબર છે એવી રીતે કે બીગો નોટેશન છે એ અપર બાઉન્ડ રિપ્રેઝેન્ટ કરવા માટે યુઝ થાય છે, તો એનું ફંક્શન છે એ ઓલવેઝ હાયર ઉપર હશે. એને રિપ્રેઝેન્ટેશન કઈ રીતે થાય છે? તો જનરલી રિટન એઝ f of n, ફંક્શન ઓફ n. અહીંયા n છે એ શું છે? તો n છે નંબર ઓફ ઇનપુટ છે, ઇક્વલ બીગો ઓફ g of n. આવું આપણે એને લખી શકીએ અને એને પ્રોનાઉન્સિએશન આવું થશે: f of n is big O on g of n. હવે એ કઈ રીતે ડિઝાઇન થાય છે? તો અહીંયા આપણને બે ફંક્શન આપેલા છે, f of n છે અને બીજું છે g of n છે. f of n અને g of n અહીંયા ક્રોસ થાય છે. હવે એ વેલ્યુ છે એ કોઈ પોઝિટિવ ઇન્ટીજર વેલ્યુ છે. એના પછી પૂરા લાઈફ ટાઈમમાં બંને છે એ ક્યાંય ક્રોસ થતા નથી. એટલે બંને વચ્ચેનું રિલેશન કેવું છે? અસિમ્પ્ટોટિક રિલેશન છે. f of n છે એ ઓલવેઝ g of n કરતા સ્મોલ છે, બટ f of n છે એ ઓલવેઝ આ લાઈન જે 0 વાળી લાઈન છે એનાથી હાયર છે. એટલે f of n ની વેલ્યુ 0 અને g of n બંનેની વચ્ચે છે. ઓકે, તો c into g of n આપણે કરીએ તો એ તમને f of n કરતા હાયર વેલ્યુ આપે છે. એટલે f of n નો તમારે અપર બાઉન્ડ લેવો હોય તો આપણે શું લઈ શકીએ? g of n લઈ શકીએ. ઓકે, તો એ જ ટર્મને તમારે રિપ્રેઝેન્ટ કરવી છે ડેફિનેશનમાં, તો કઈ રીતે કરી શકીએ? તો f of n ઇક્વલ બીગો ઓફ g of n if there exist positive constant c and n0. તો અહીંયા c આપેલો છે અને અહીંયા n0 આપેલો છે. એટલે આવા બે પોઝિટિવ ઇન્ટીજર હોય such that 0 less than f of n less than equal c into g of n. એટલે આવી રિલેશનશિપ તમને મળે તો આપણે એવું કહી શકીએ કે f of n છે એ બીગો ઓફ g of n છે. એટલે g of n છે એનો અપર બાઉન્ડ છે, એવું આપણે કહી શકીએ.
ઓકે, આ એની ડેફિનેશન છે. હવે એનો યુઝ કઈ રીતે થાય છે? તો સિક્વન્શિયલ સર્ચ અલ્ગોરિધમ છે એની ટાઈમ કોમ્પ્લેક્સિટી છે એ big of n છે, એટલે n સ્ટેપમાં એ રન થાય છે. બાઇનરી સર્ચ માટે log n છે, શોર્ટિંગ માટે n સ્ક્વેર, n log n, n ક્યુબ આવી અલગ અલગ હોય છે. એ શું કામ એવી મળે છે એ આપણે જ્યારે અલ્ગોરિધમ ડિસ્કસ કરશું ત્યારે આપણે એક પછી એક જોઈશું કે શું કામ આપણે આવી રીતે કોમ્પ્લેક્સિટી રિપ્રેઝન્ટ થાય છે. ઓકે, હવે લાસ્ટમાં આપણે જોઈએ કે ટાઈમ કોમ્પ્લેક્સિટી છે એને આપણે ત્રણ કેસમાં કઈ રીતે લખી શકીએ. તો પહેલું છે બેસ્ટ કેસ ટાઈમ કોમ્પ્લેક્સિટી. તો એમાં આપણે એવું કહી શકીએ કે ધ કેસ occurs when sorting technique have a minimum number of comparisons. ઓકે, તો મિનિમમ નંબર ઓફ કમ્પેરિઝન હોય તેનો મિનિંગ શું થાય કે આપણો અલ્ગોરિધમ છે એ મિનિમમ નંબર ઓફ સ્ટેપમાં રન થાય છે. તો એને શું કહેવાય? બેસ્ટ કેસ ટાઈમ કોમ્પ્લેક્સિટી. ફોર એક્ઝામ્પલ, મારે કોઈ એરેમાંથી એલિમેન્ટ સર્ચ કરવો છે. એરેના એલિમેન્ટ છે 1 2 3 4 5. ઓકે, અને હું તમને એમ કહું કે મારે 1 સર્ચ કરવો છે તો પહેલા જ સ્ટેપ ઉપર આપણે કમ્પેર થઈ જશે. ઓકે, તો એ અલ્ગોરિધમ છે એક જ સ્ટેપમાં પૂરો થઈ જાય છે, તો એ એની બેસ્ટ કેસ કહેવાય. ઓકે, પછી એવું બને કે તમે 5 સર્ચ કરો છો તો પહેલા તમે 1 ઉપર ચેક કરશો, 2 3 4 અને લાસ્ટમાં તમને એલિમેન્ટ મળે છે તો એને એનો ફર્સ્ટ કેસ કહેવાય. અને વચ્ચે ક્યાંય મળી જાય છે તો એને એનો એવરેજ કેસ કહેવાય. ઓકે, same એવી રીતે the average case occurs when sorting technique have average number of comparisons and worst case occurs when sorting technique have maximum number of comparisons. So sorting can achieve in more time and execution time of program is decreased. Okay, so this is all about complexity analysis of an algorithm. In next video tutorial we will discuss basics of array, 1D array, 2D array and different operation performed on array. Thank you.